dandă să rămă o tăme. Ni pangă so, dandă tăme bula bani pangă so. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને નવી સ્ટાઇલમાં ટેટસ બનાવતા શીખવાડીશ. તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દીજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દીજો, જેથી કરીને હું નવા વિડીયો બનાવું તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારા લાઇટ મોશન એપ્લિકેશનને ચાલુ કરી લેવાની. તો મિત્રો તમારી અલાઇટ મોશન એપ્લિકેશન ચાલુ થઈ જાય એટલે મિત્રો તમારે નીચે પ્લસનું આઇકન દેખાય છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમને અહીં પેન્સિલનું આઇકન દેખાય છે એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો અહીં રેઝ્યુલેશન લખેલું હશે. ત્યાં તમારે મિત્રો તમારે શું કરવાનું, અહીં પહેલે મિત્રો 1080 કરી દેવાનું. એટલું કરી મિત્રો તમારે અહીં છેલ્લે 2340 કરી દેવાનું. એટલું કરી મિત્રો તમારા અહીં નીચે ક્રિએટ પ્રોજેક્ટનું ઓપ્શન આવશે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનો ઇન્ટરફેસ થઈ જશે. તો મિત્રો સૌથી પહેલાં તમારે સોંગ એડ કરવાનું રહેશે. તો મિત્રો સોંગ એડ કરવા માટે અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દો. એની પર ક્લિક કરી મિત્રો તમને અહીં ઓડિયો લખેલું હશે એની પર તમે ટચ કરશો. પછી મિત્રો તમે અહીં વ્યૂઝ ઓલ કરશો એટલે મિત્રો તમારા બધા સોંગ ખુલી જશે. પછી મિત્રો તમારા અહીંથી જે પણ સોંગ સિલેક્ટ કરવું હોય એ તમારે કરી લેવાનું. તો મિત્રો સોંગ સિલેક્ટ કરવા માટે તમારે અહીં પાછળ પ્લસનું આઇકન દેખાય છે એની પર ક્લિક કરી દેશો એટલે મિત્રો એ સોંગ સિલેક્ટ થઈ જશે. તો મિત્રો સોંગ સિલેક્ટ થઈ જાય એટલે મિત્રો તમારે અહીં ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. એટલું કરી હવે મિત્રો તમારે શું કરો, હવે તમારે અહીંયા ફોટા એડ કરી લેવાના. તો ફોટા એડ કરવા માટે મિત્રો તમારે પ્લસનું આઇકન દેખાશે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો ઇમેજ એન્ડ વિડીયો લખેલું છે તેની પર ટચ કરશો. પછી મિત્રો તમે આ વ્યૂઝ ઓલ કરશો એટલે મિત્રો તમારી બધી ફાઇલો ખુલી જશે. તો મિત્રો તમારે જે પણ ફાઇલમાં ફોટો હોય એ ફાઇલ ઉપર ક્લિક કરી મિત્રો તમારે અહીંથી ફોટા પર ક્લિક કરી મિત્રો નીચે તમને પ્લસનું આઇકન દેખાશે એની પર ટચ કરશો એટલે મિત્રો એ ફોટો એડ થઈ જશે. તો મિત્રો એ ફોટો એડ થઈ જાય એટલે મિત્રો એને તમારે ફૂલ સ્ક્રીન કરવાનું રહેશે. તો મિત્રો ફૂલ સ્ક્રીન કરવા માટે અહીં મૂવ એન્ડ ટ્રાન્સફર લખેલું છે એની પર ક્લિક કરી દો. એની પર ક્લિક કરી મિત્રો તમને અહીં તીરનું ઓપ્શન દેખાય છે, જો લો મિત્રો એની પર ટચ કરશો. પછી મિત્રો તમે આ લીટીને આ રીતે ખેંચશો એટલે મિત્રો એ તમારો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. જો લો મિત્રો આ રીતે તમારે ખેંચતું રહેવાનું જ્યાં સુધી તમારો ફોટો ફૂલ સ્ક્રીન ના થઈ જાય ત્યાં સુધી ખેંચવાનું. પછી મિત્રો એ ફોટો ફૂલ સ્ક્રીન તમારો થઈ જાય એટલે મિત્રો તમારે શું કરવાનું, અહીં ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરશો પછી મિત્રો તમે જોઈ લેશો આ ફોટો તમારો 2 સેકન્ડ સુધી હશે. તો મિત્રો તમારો પહેલો ફોટો 3 સેકન્ડ સુધી કરી નાખવાનો. તો મિત્રો આ રીતે તમારે થોડુંક આગળ જતું રહેવાનું 3 સેકન્ડ સુધી. જોઈ લો મિત્રો આ 3 સેકન્ડ અહીંયા લખેલું આવી ગયું, એટલું તમારે લખેલું આવી જાય. પછી મિત્રો તમારે શું કરવાનું, આ ફોટા પર ક્લિક કરી દેવાનું. ફોટા પર ક્લિક કરી મિત્રો આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ફોટો ઓટોમેટિક એટલે સુધી આવી જશે. એટલે આવી જાય એટલે મિત્રો ખાલી જગ્યા પર ક્લિક તમારે કરી દેવાનું. એટલું કરી મિત્રો તમારે અહીં બીજો ફોટો એડ કરી લેવાનો. તો બીજો ફોટો એડ કરવા માટે મિત્રો ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી ઇમેજ એન્ડ વિડીયો કરશો એટલે મિત્રો અહીં વ્યૂઝ ઓલ લખેલું આવી જશે. એની પર ટચ કરશો એટલે મિત્રો ફરીથી ફાઇલો ખુલી જાય. તો મિત્રો ફાઇલ ઉપર ક્લિક કરી મિત્રો તમારે બીજો ફોટો લેવાનો હોય એની પર ક્લિક કરી મિત્રો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેશો એટલે મિત્રો ફોટો એડ થઈ જશે. પછી મિત્રો ફોટો એડ થઈ જાય એટલે મિત્રો ફૂલ સ્ક્રીન કરવા માટે અહીં મૂવ એન્ડ ટ્રાન્સફર લખ્યું છે એની પર ફરીથી ક્લિક કરી દો. એની પર ક્લિક કરી મિત્રો આ તીરના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી મિત્રો આ લીટીને આ બાજુ ખેંચવાની તમારે આ રીતે, એટલે મિત્રો એ પણ ફોટો ફૂલ સ્ક્રીન તમારો થઈ જશે. જો લો મિત્રો આ આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ ગયો. ફોટો ફૂલ સ્ક્રીન થઈ જાય એટલે મિત્રો ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. એટલું કરી મિત્રો જોઈ લો આ ફોટાની લેન્થ પણ તમારે 3 સેકન્ડ સુધી કરી નાખવાની. તો મિત્રો પહેલો ફોટો આપણો આ 3 સેકન્ડ સુધી આવ્યો, તો બીજો ફોટો આપણે લઈ જવાનો રહેશે આપણે 6 સેકન્ડ સુધી. જોઈ લો મિત્રો આ રીતે 6 સેકન્ડ તમારે થઈ જાય એટલું આગળ આવી જવાનું. એટલું આગળ આવી મિત્રો તમારા આ ફોટા પર ક્લિક કરી દેવાનું. ફોટા પર ક્લિક કરી મિત્રો આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો ફોટો અહીંયા ઓટોમેટિક જતો રહેશે 6 સેકન્ડ સુધી. તો આ રીતે મિત્રો તમારા ફોટા એડ કરી લેવાના બધા. તો મિત્રો હું ફટાફટ કરી લઉં છું. તો મિત્રો જોઈ લો મેં બધા ફોટા આ રીતે એડ કરી લીધા છે. તો મિત્રો તમારે પણ બધા ફોટા એડ કરી લેવાના. બધા ફોટા એડ કરી રહ્યો એટલે મિત્રો તમારે આમાં ઇફેક્ટ લગાવવાની રહેશે. તો મિત્રો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું, આ પહેલા ફોટા પર ક્લિક કરી દેવાનું. પહેલા ફોટા પર ક્લિક કરી મિત્રો તમને આ ઇફેક્ટ લખેલું દેખાય છે એની પર ટચ કરી દો. એની પર ટચ કરી મિત્રો તમને આ એડ ઇફેક્ટ લખેલું દેખાશે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, આ ડેસ્કટોપ વાર લખેલું છે જોઈ લો મિત્રો એની પર ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમને
અહીં એક્સકોન થ્રિંક નામની ઇફેક્ટ દેખાતી હશે, જો લો મિત્રો એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, આ સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું. એટલું કરશો એટલે મિત્રો એ ઇફેક્ટ તમારી ખુલી જશે. તો મિત્રો એ ઇફેક્ટ તમારી ખુલી જાય એટલે મિત્રો તમને આ સાઇઝ લખેલું દેખાતું હશે બીજા નંબરનું, એની પર તમારે ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો આ 30 છે, અહીંયા તમારે 28 કરી દેવાનું. આ રીતે જોઈ લો મિત્રો ઘટાડી દેવાનું તમારે, હું તમને કરીને બતાવી દઉં. 28 એ રીતે તમારે 28 કરી દેવાનું. જોઈ લો મિત્રો આ આપણું 28 થઈ ગયું. તો આ રીતે તમારે 28 કરી લેવાનું. જોઈ લો મિત્રો 28 કરી લેવાનું તમારે. 28 કરી મિત્રો થોડું નીચે જવાનું. આ રીતે નીચે જશો એટલે મિત્રો તમને આ લાઇન વિથ લખેલું દેખાશે, એની પર તમારે ટચ કરી મિત્રો તમારે અહીંયા 50 હશે, 50 અહીંયા આગળ તમારે મિત્રો 65 કરી દેવાના. જોઈ લો મિત્રો હું તમને કરીને બતાવી દઉં. આ રીતે તમારે 65 કરી દેવાના. જોઈ લો મિત્રો 65 કરી રહો, પછી મિત્રો થોડું નીચે તમારે જવાનું. આ રીતે જોઈ લો મિત્રો આ રીતે તમે નીચે જશો એટલે મિત્રો અહીં ફેધર લખેલું આવશે, એની પર તમારે ટચ કરી દેવાનું. ટચ કરી બીજું કંઈ કરવાનું નથી. એટલું કરી મિત્રો તમારે થોડું નીચે આ રીતે જવાનું. નીચે જઈ મિત્રો તમને આ એક ટ્વીલ લખેલું દેખાતું હશે. જો લો મિત્રો તમારે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે અહીં 00 હશે. તો મિત્રો સૌથી પહેલાં તમારે અહીંયા પહેલે જો લો મિત્રો પહેલે એક પ્લસનું આઇકન આવ્યું છે, એ મિત્રો તમારે આપી દેવાનું. આ પ્લસનું આઇકન આપી મિત્રો તમારે અહીં 00 છે, અહીંયા તમારે 22 કરી દેવાના. આ રીતે મિત્રો તમારે લીટી ખેંચવાની. જો લો મિત્રો આ સાઈડ તમારે લીટી ખેંચશો એટલે મિત્રો અહીંયા તમારે 22 થઈ જશે. તો મિત્રો હું તમને 22 કરીને બતાવી દઉં. 22 થઈ જાય એટલે મિત્રો જોઈ લો મિત્રો આ રીતે તમારે 22 કરી દેવાના. 22 કરી મિત્રો તમારે શું કરવાનું, થોડું આ રીતે આગળ જતું રહેવાનું. જોઈ લો મિત્રો તમારે કેટલું આગળ જવાનું, કમસે કમ 1 સેકન્ડ સુધી. જોઈ લો મિત્રો આ રીતે 1 સેકન્ડ તમારે ફોટાની 1 સેકન્ડ આગળ જતું રહેવાનું મિત્રો. એટલે જઈ મિત્રો તમારે ફરીથી પ્લસનું આઇકન છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમે આ 22 કર્યા છે, એ 22 પ્લસ હતા. તો મિત્રો હવે તમારે અહીંયા આગળ માઇનસ કરવાના છે. તો મિત્રો હું તમને માઇનસ કરીને દેખાડી દઉં. -22 તમારે આ રીતે કરી લેવાના મિત્રો. જોઈ લો મિત્રો આ રીતે તમારે -22 કરી લેવાના. તમારે આ બાજુ લીટી ખેંચવાની મિત્રો, એટલે -22 થઈ જશે. તો મિત્રો હું તમને કરીને બતાવી દઉં. તો મિત્રો જોઈ લો મિત્રો આપણે આ -22 કરી નાખ્યા. એટલું તમારે કરી દેવાનું. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, હવે તમારે મિત્રો ઉપર જતું રહેવાનું. આ રીતે ઉપર ખેંચવાની આ લીટીને. એટલે મિત્રો તમે આ રીતે ઉપર જતા રહેશો. ઉપર જશો એટલે મિત્રો તમારે શું કરવાનું, ફરીથી તમને મિત્રો અહીં સાઇઝ લખેલું દેખાય છે, તમારે ફરીથી એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, ફરીથી અહીંયા તમારે એક પ્લસનું આઇકન આપી દેવાનું. આ રીતે જોઈ લો મિત્રો પ્લસનું આઇકન આપી મિત્રો તમારે શું કરવાનું, હવે આ ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, તમારે ફરીથી અહીં પ્લસનું આઇકન છે એ આપી દેવાનું. આ રીતે છેલ્લે પ્લસનું આઇકન આપી મિત્રો અહીં 28 છે, ત્યાં તમારે હો કરી દેવાના મિત્રો. એકડો ને બે મિનિટ હો કરી દેવાના. તો જોઈ લો મિત્રો હું તમને કરીને બતાવી દઉં. તો જોઈ લો મિત્રો આ રીતે તમારે હો કરી દેવાના. એટલું કરી મિત્રો તમારે શું કરવાનું, વાંઈ ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. જોઈ લો મિત્રો. તો મિત્રો જોઈ લો આ આપણી ઇફેક્ટ પહેલી લાગી જઈ, પહેલાં ફોટામાં જોઈ લો મિત્રો લાગી જઈ ઇફેક્ટ. હવે મિત્રો આમાં જે ફોટામાં કલર બદલાય એ ઇફેક્ટ તમારે લગાવવાની રહેશે. તો એ ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું મિત્રો, ફરીથી તમારા ફોટા પર ક્લિક કરી દેવાનું. ફોટા પર ક્લિક કરી મિત્રો ફરીથી ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું. ઇફેક્ટ ઉપર ક્લિક કરી મિત્રો એડ ઇફેક્ટ છે તેની પર ટચ કરી દેવાનું. તેની પર ટચ કરી મિત્રો તમને આ પહેલા નંબરનું કલર એન્ડ લાઇટ લખેલું છે તેની પર ક્લિક કરી દેવાનું. તેની પર ક્લિક કરી મિત્રો તમારે આ યુઝ સ્લીપ નામની ઇફેક્ટ છે. જોઈ લો મિત્રો ઘણા મિત્રોને આ ઇફેક્ટ મળતી નથી કલર ચેન્જ થાય, તો મિત્રો એ ઇફેક્ટ આ છે. જોઈ લો મિત્રો યુઝ સ્લીપ નામની ઇફેક્ટ હશે, એની પર તમારે ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારા સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમને આ નીચે જોઈ લો મિત્રો યુઝ સ્લીપ નામની ઇફેક્ટ આવી જશે. તો તમારે એની પર ટચ કરી દેવાનું. એની પર ટચ કરી મિત્રો તમારે શું કરવાનું, અહીંયા પહેલે આવી જવાનું. જોઈ લો મિત્રો આ રીતે તમારા ફોટાને પહેલે આવી જવાનું. પહેલે આવી મિત્રો તમારા આ પ્લસનું આઇકન છે એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી મિત્રો તમારે શું કરવાનું, આ રીતે ફોટાને એન્ડમાં જતું રહેવાનું. જોઈ લો મિત્રો આ ફોટાને એન્ડમાં આ રીતે તમારે જતું રહેવાનું. આ રીતે ફોટાના એન્ડમાં જઈ મિત્રો તમારે ફરીથી આ પ્લસનું આઇકન છે અહીંયા તમારે દબાવવાનું રહેશે. એનું દબાવી મિત્રો તમારે અહીં 00 છે, અહીંયા મિત્રો તમારે 4x કરી દેવાનું. તો મિત્રો 4x કરવા માટે તમારે આ રીતે આ બાજુ લીટી ખેંચવાની. જોઈ લો મિત્રો હું તમને કરીને બતાવી દઉં. તો જોઈ લો મિત્રો આ ઉપર આપણે 4x લખેલું છે, તમારે એ રીતે કરી દેવાનું. જોઈ લો મિત્રો ઘણા મિત્રો કમેન્ટ કરે છે કે કલરવાળી ઇફેક્ટ થતી નથી, તો મિત્રો તમારે આ રીતે 4x કરી દેવાનું. જોઈ લો મિત્રો 4x કરી મિત્રો તમારે અહીં ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. ખાલી જગ્યા પર ક્લિક કરી મિત્રો જોઈ લો મિત્રો આ આપણી કલર ઇફેક્ટ લાગી જઈ. જોઈ લો
આ રીતે તમારે કલર ઇફેક્ટ લગાવવાની. તો મિત્રો આ બાકીના જે ફોટા છે એની પર તમારે ઇફેક્ટ બનાવવાની જરૂર નથી. મિત્રો તમારે શું કરવાનું, આ જે પહેલા ફોટા પર ક્લિક કરી દેવાનું, પહેલા ફોટા પર ક્લિક કરી મિત્રો તમારે ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું. ઇફેક્ટ ઉપર ક્લિક કરી મિત્રો નીચે ત્રણ ટપકા દેખાય છે, એની પર તમે ટચ કરશો એટલે મિત્રો તમારે અહીં કોપી કરવાનું ઓપ્શન આવી જશે. જોઈ લો મિત્રો, તો તમારે અહીંયા કોપી કરી લેવાની. કોપી કરી મિત્રો તમારે ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું. ખાલી જગ્યા પર ક્લિક કરી મિત્રો આ પહેલા ફોટા પર આપણે ઇફેક્ટ હતી એ આપણે કોપી કરી લીધી, તો મિત્રો આ બીજા ફોટા પર તમારે પેસ્ટ કરવાની રહેશે. તો મિત્રો તમારે બીજા ફોટા પર ક્લિક કરી દેવાનું. બીજા ફોટા પર ક્લિક કરી મિત્રો ઇફેક્ટ લખેલું છે એની પર ટચ કરશો એટલે મિત્રો ફરીથી તમને આ ત્રણ ટપકા નીચે દેખાશે, એની પર ટચ કરશો પછી મિત્રો અહીં તમને પેસ્ટ કરવાનું ઓપ્શન આવી જશે. તો મિત્રો તમારે પેસ્ટ કરી દેવાની. તો જો લો મિત્રો આ બીજા ફોટા પર પણ આપણી એ ઇફેક્ટ લાગી જઈ. તો મિત્રો આ રીતે તમારે ત્રીજા ફોટા પર શું કરવાનું મિત્રો, એ જ પ્રોસેસ કરવાની. ફોટા પર ક્લિક કરી દેવાનું. ક્લિક કરી મિત્રો ઇફેક્ટ લખેલું છે એની પર ટચ કરશો પછી મિત્રો તમને અહીં ત્રણ ટપકા દેખાતા હશે એની પર ક્લિક કરશો એટલે મિત્રો પેસ્ટ કરવાનું ઓપ્શન આવી જશે. તો મિત્રો આ રીતે તમારે પેસ્ટ કરી દેવાનું. તો મિત્રો બાકીના જેટલા પણ ફોટા છે આપણા એની પર તમારે પેસ્ટ કરી દેવાનું. તો મિત્રો ફોટા પર ક્લિક કરી દેવાનું. ફોટા પર ક્લિક કરી મિત્રો ઇફેક્ટ ઉપર ક્લિક કરી મિત્રો ત્રણ ટપકા ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારે પેસ્ટ કરવાનું ઓપ્શન આવી જશે. તો જો મિત્રો આની પર પણ લાગી જાય. તો બાકીના જેટલા પણ ફોટા તમારા હોય એની પર તમારે મિત્રો પેસ્ટ કરી દેવાની. પછી મિત્રો તમે પેસ્ટ કરી રહો એટલે મિત્રો તો મિત્રો તમે ઇફેક્ટ પેસ્ટ કરી રહો એટલે મિત્રો તમારે આ સ્ટેટસને સેવ કરવાની રહેશે. તો મિત્રો સેવ કરવા માટે મિત્રો તમને ઉપર તીરનું નિશાન દેખાય છે એને શેર કહેવાય. શેર ઉપર આ રીતે ક્લિક કરી દેશો પછી મિત્રો તમને અહીં એક્સપોર્ટ કરવાનું ઓપ્શન આવી જશે. એની પર ક્લિક કરશો એટલે મિત્રો આ વિડીયો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક કરી દીજો. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.